કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું જલ્પા શેઠ એચવી કાપડિયામાંથી. આજે આપણે જોઈ રહ્યા છીએ 11મા ધોરણમાં બાયોલોજી સબ્જેક્ટમાં ચેપ્ટર નંબર 10 કે જેમાં આપણે આગળના પીરિયડમાં જોયું હતું કે કોષ ચક્ર એટલે શું. ત્યારબાદ જોયું હતું કોષ ચક્રના તબક્કાઓ કે જેમાં આંતરાવસ્થા અને એમ તબક્કો હતો. આપણે જોયા તો આંતરાવસ્થા અને ત્યારબાદ જોયું હતું એમ તબક્કા જે છે તેના 4 પેટા તબક્કામાંથી આપણે જોયું હતું પૂર્વાવસ્થા, ભાજનાવસ્થા અને ભાજનોત્તર અવસ્થા. હવે આપણે જોઈએ છીએ અંત્યાવસ્થા. એક વખત આપણે પૂર્વાવસ્થાથી જોઈ લઈએ તો પૂર્વાવસ્થામાં કહ્યું હતું તે પ્રમાણે રંગસૂત્ર જે છે તેના ઘનીકરણ થવાની શરૂઆત થતી હોય છે કે જે પૂર્વાવસ્થાની વાત છે. આગળ દ્વિધ્રુવીય ત્રાગ જે હોય છે તે એટલે કે તારા કેન્દ્ર જે હોય છે તે એકબીજાની વિરુદ્ધ ધ્રુવ ઉપર ખસતા દેખાતા હોય છે. ત્યાર પછી આપણે જોયું હતું ભાજનાવસ્થા કે ભાજનાવસ્થામાં આ જે ત્રાગ તંતુઓ હતા એ કે જે તારા કેન્દ્રમાંથી નીકળે છે તે ત્રાગ તંતુઓ એ આ રંગસૂત્ર સાથે જોડાતા હોય છે અને રંગસૂત્ર જે હોય છે તે અલગ અલગ ધ્રુવ એટલે કે અહીંયા ઉપર અને નીચે બે બાજુ ખેંચાતું હોય છે. ત્યાર પછી આવશે ભાજનોત્તર અવસ્થા કે જેમાં ત્રાગ તંતુઓ જે હોય છે તેના દ્વારા રંગસૂત્ર એ પોતપોતાની વિરુદ્ધ દિશામાં ગોઠવાતા હોય છે. હવે આપણે જોઈ રહ્યા છીએ અંત્યાવસ્થા. આ અંત્યાવસ્થા જે છે એ નામ પ્રમાણે અંત્ય અવસ્થા છે એટલે કે છેલ્લી અવસ્થા છે. તો અહીંયા આપણે જોઈશું તો આ છેલ્લી અવસ્થા હોય છે તો એમાં શું થાય છે તો એમાં રંગસૂત્ર જે અનુક્રમે પોતાના ધ્રુવ પર પહોંચી ગયા છે એટલે કે અહીંયા આપણે જોઈએ કે અહીંયા દાખલા તરીકે રંગસૂત્ર એ જે ત્રાગ તંતુઓ જે હોય છે જેને કારણે એ વિરુદ્ધ ધ્રુવ પર પહોંચી ગયા છે. આવી રીતે વિરુદ્ધ ધ્રુવ ઉપર પહોંચી ગયા છે. એ હવે શું કરશે તો એ વિસ્તરણ પામે છે. વિસ્તરણ પામે એટલે ખેંચાય છે અને પોતાની સ્વતંત્રતા ગુમાવી દે છે એટલે કે હવે જે છે તે છૂટા થઈ જાય છે. હવે શું થશે તો અહીંયા એક બાજુ ઉપર આવી રીતે એ લોકો એકત્રિત થઈ જાય છે રંગસૂત્ર. હવે રંગસૂત્ર જે છે એ એવું કહેવાય છે કે રંગસૂત્ર એ સમૂહની આજુબાજુ કોષ કેન્દ્ર પટલનું નિર્માણ કરશે. હવે આ જે હતું એ કોષ હતો, આ જે હતું એ કોષ કેન્દ્ર હતું. કોષ કેન્દ્ર કે જેમાં હતું ડીએનએ આરએનએ રંગસૂત્ર કે જેમાં પૂર્વાવસ્થા દરમિયાન આ કોષ કેન્દ્ર પટલ જે છે તે તૂટી જતું હતું જેને કારણે કોષ કેન્દ્રમાં રહેલા દ્રવ્યો એ આવી રીતે અહીંયા કોષ રસમાં આવી જતા હતા. પણ હવે શું થશે તો હવે એવું થાય છે કે આ રંગસૂત્ર જે હોય છે તે અત્યારે કોષ કેન્દ્ર પટલ છે નહીં અને કોષ કેન્દ્ર પણ નથી. તો હવે રંગસૂત્ર શું કરશે? રંગસૂત્ર જે છે તે કે જે વિરુદ્ધ દિશામાં ગોઠવાયેલા છે તો ઉપરવાળા રંગસૂત્ર જે છે એ અહીંયા કોષ કેન્દ્ર પટલનું નિર્માણ કરશે, નીચેવાળા જે છે નીચે કોષ કેન્દ્ર પટલનું નિર્માણ કરશે કે જેને કારણે હવે નવા કોષ થવા જઈ રહ્યા છે તેવું ખબર પડે. હવે બીજી વસ્તુ કે અહીંયા આપણે કહીએ છીએ કોષ રસ, તો કોષ રસમાં અલગ અલગ જે અંગિકાઓ હોય છે જેમ કે ગોલ્ગીકાય છે કે પછી આપણે બોલીએ છીએ કોષ કેન્દ્રિકા છે, અંતઃકોષ રસ ઝાડ છે, એ બધાનું નિર્માણ થવાનું ચાલુ થઈ જાય છે કારણ કે હવે આ બે કોષ જે હોય છે તે સ્વતંત્ર થવા જઈ રહ્યા છે કે જેમાં અંગિકાઓની જરૂર પડે છે તેટલા માટે. આ જે વાત થઈ તે અંત્યાવસ્થાની વાત થઈ કે જેને આપણે અંતિમ અવસ્થા કહીશું અથવા તો આપણે એમ કહીશું કે એમ તબક્કાનો છેલ્લી અવસ્થા. પણ હજી પણ એક અવસ્થા બાકી છે કે જેમાં નામ આપે છે કોષ રસ વિભાજન. જેને નામ આપે છે કોષ રસ વિભાજન. વિભાજન થવું એટલે છૂટું પડવું, કોષ રસ એટલે કોષ રસનું છૂટું પડવું. તો હવે શું થાય છે તો જુઓ અહીંયા આ રંગસૂત્ર જે હતા એ કે જેમણે પોતાની ફરતે કોષ કેન્દ્ર પટલનું નિર્માણ કર્યું તો હવે શું થાય તો હવે બાળ કોષો જે છે તે આ એક કોષ જે હોય છે એમાંથી આ બે બાળ કોષોનું નિર્માણ થશે એટલે કે છૂટા પડશે. તો આવી રીતે આમ જોઈએ તો આ કોષ જે છે એની કોષ દિવાલ છે તો આ કોષ દિવાલ જે હોય છે તે વચ્ચેથી આવી રીતે ખાંચ પડે છે, વચ્ચેથી આવી રીતે ખાંચ પડે છે કે જેની આ વસ્તુ આવી રીતે ખાંચ પડે.
ઉપરની બાજુએ અહીંયા કોષ કેન્દ્ર પટલ, નીચેની બાજુએ અહીંયા કોષ કેન્દ્ર પટલ. ધીરે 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 આ ખાંચ મોટી થતી જાય છે અને આવી રીતે સળંગ બને છે. સળંગ બની અને બે કોષ જે હોય છે તે છૂટા પડી જાય છે કે જે બાળકોષ તરીકે ઓળખવામાં આવે છે. તો પ્રાણી કોષમાં આવી રીતની રચના થતી હોય છે. હવે બીજી વસ્તુ જોઈએ તો આ તો વાત થઈ પ્રાણી કોષની કે પ્રાણી કોષમાં આવી રીતે વચ્ચે ખાંચ પડે છે અને ત્યાર પછી બે કોષો અલગ પડે છે જેને બે બાળકોષ તરીકે ઓળખીએ છીએ. પરંતુ વનસ્પતિ કોષમાં શું થતું હોય છે, એટલે વનસ્પતિમાં કોષ વિભાજન થાય તો એ શું થતું હોય છે, તો વનસ્પતિ જોઈએ તો કોષ વિભાજન જે હોય છે એ કંઈક અલગ પદ્ધતિથી થાય છે. તો કેવી રીતે થાય, તો વનસ્પતિ કોષમાં કોષરસ વિભાજન કેન્દ્રસ્થ વિસ્તારથી શરૂ થાય. હવે આ દાખલા તરીકે આપણે બોલીએ કે છેલ્લી અવસ્થા જે અંત્યાવસ્થા છે તેમાં અહીંયા બે કોષ કેન્દ્ર પટલનું નિર્માણ થયું. જેવી રીતે પ્રાણી કોષમાં બહારની સાઈડથી ખાંચનું નિર્માણ થઈ અને અંદરની બાજુ વધે છે, તેવી જ રીતે વનસ્પતિ કોષમાં અંદરની બાજુએથી ખાંચનું નિર્માણ થઈ અને બહારની તરફ આગળ વધે છે અને જેને કારણે આવી રીતે બે કોષનું નિર્માણ થાય છે અને આ બે બાળકોષોનું નિર્માણ વનસ્પતિ કોષમાં આવી રીતનું જોવા મળે છે. તો આખી જે આ રચના જોઈ આપણે 4 તબક્કા જોયા અને છેલ્લે કોષ રસ વિભાજન જોયું, એ બધું જ M તબક્કાનો જ એક પાર્ટ છે. આ બધું જે છે એ એક સળંગ પ્રક્રિયા છે, પરંતુ આપણે સરળતા ખાતર આ પ્રક્રિયાને 4 થી 5 તબક્કામાં વિભાજિત કરી છે. બરાબર. હવે આપણે આગળ જોઈએ છે સંભાજનનું મહત્વ. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, સંભાજનનું મહત્વ. આ સંભાજનનું મહત્વ જે હોય છે તે 2 કે 3 માર્કમાં પૂછાતું હોય છે. આ પાછળ આવશે અર્ધીકરણ, તો અર્ધીકરણનું મહત્વ અને સંભાજનનું મહત્વ એ પણ આ ચેપ્ટરના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તો પહેલા આપણે સંભાજનનું મહત્વ જોઈએ તો સંભાજનનું મહત્વ જોઈએ તો સંભાજન દ્વારા, સંભાજન એટલે શું? સંભાજન એટલે સમ એટલે સમાન. તો જેવી રીતે માતૃકોષમાં રંગસૂત્રની સંખ્યા હોય તેટલી જ રંગસૂત્રની સંખ્યા એ બાળકોષમાં આવે છે અને તમામ પ્રક્રિયા જે હોય છે તે દરમિયાન રંગસૂત્રની સંખ્યા વધતી કે ઘટતી નથી, સમાન રહે છે 2n પ્રકારની. તો તેવા ભાજનને નામ આપે છે સંભાજન. જ્યારે માતૃકોષમાંથી 2 બાળકોષોનું નિર્માણ થશે અને બંને બાળકોષોમાં રંગસૂત્રની સંખ્યા એ માતૃકોષ જેટલી જ હશે તો આ ક્રિયાને આપણે નામ આપીએ છીએ સંભાજન. બરાબર. હવે સંભાજન જે હોય છે તે હવે ચાલો કરીએ કે એનું મહત્વ શું છે. તો સંભાજન દ્વારા નિર્માણ પામેલા દ્વિકીય બાળકોષો એટલે માતૃકોષમાંથી 2 બાળકોષો બન્યા અને દ્વિકીય એટલે કે 2n પ્રકારના 2 બાળકોષ બન્યા છે. તો આ દ્વિતીય પ્રકારના જે બાળકોષોમાં આનુવંશિક દ્રવ્ય એટલે શું? આનુવંશિક દ્રવ્ય જે છે એ એટલે કે DNA, RNA અને રંગસૂત્ર. તો આનુવંશિક દ્રવ્ય જે હોય છે તે દ્રવ્ય હોય છે એટલે એ સમાન માત્રામાં આ વસ્તુ રહેલી હોય છે, આનુવંશિક દ્રવ્ય. બીજું જોઈએ તો બહુકોષી સજીવની વૃદ્ધિ. બહુકોષી સજીવ એટલે આપણે બહુકોષી છીએ, બરાબર, ઘણા બધા કોષ ધરાવતા હોય. બહુકોષી સજીવની વૃદ્ધિ પણ શેના દ્વારા થાય છે? સંભાજન દ્વારા. બહુકોષીય સજીવની વૃદ્ધિ સંભાજન દ્વારા થાય છે. આગળ જોઈએ તો કોષીય વૃદ્ધિના પરિણામ સ્વરૂપ કોષ કેન્દ્ર અને કોષ રસની વચ્ચેનું પ્રમાણ અસંતુલિત થઈ જાય છે. હવે આ જે આપણે કોષ જે આપેલો છે તે આ અંદર કોષ કેન્દ્ર છે. તો શું થશે? તો કોષીય વૃદ્ધિ થશે એટલે કોષની વૃદ્ધિ થાય છે. જ્યારે કોષ મોટો બને છે કારણ કે તેમાં બાળકોષનું નિર્માણ થવાનું છે તેટલા માટે, તો એ દરમિયાન શું થાય છે? તો કોષ કેન્દ્ર અને કોષ રસ, આ કોષ કેન્દ્ર છે, અહીંયા જે છે આ બધું જે છે એ કોષ રસ છે. તો કોષ કેન્દ્ર અને કોષ રસ વચ્ચેનું પ્રમાણ અસંતુલિત થઈ જાય છે. એટલા માટે એ જરૂરી થાય
કે કોષ વિભાજન પામીને કોષ કેન્દ્ર કોષ રસ વચ્ચેના પ્રમાણને જાળવી રાખે. આ પ્રમાણ જે છે તે ના મોટું થઈ જાય, આ નાનું થાય, નાનું મોટું આવી રીતે થતું હોય છે કે જેના કારણે ઘણી વખત કોષ ડેમેજ થતા હોય છે. તો તેનું પ્રમાણ જે જળવાઈ રહે એટલા માટે સ્તંભભાજન જે થતું હોય છે તો એમાં આ કોષ રસ અને કોષ કેન્દ્રનું પ્રમાણ જે હોય છે એ જળવાઈ રહે છે. આગળ જોઈએ તો મેઇન વસ્તુ જે છે એનો મેઇન કામ છે સમારકામ. સમારકામ કરવું એટલે શું? સમારકામ એટલે શું? તો આ જે કોષ જે હોય છે ને તૂટી જવો રોકવો અથવા તો સારી રીતનું એનો લેયર જે હોય છે એ જળવાઈ રહે. તો એવું કહે છે કે અધિચ્છદનું સૌથી બહારનું પડ. અધિચ્છદ એટલે શું? તો આ વસ્તુ અહીંયા કોષ જે હોય છે તેનો સૌથી બહારનો, પછી અંદર આવી રીતે ઘણા બધા પડ હોય છે કે જેમાં સૌથી પહેલા આવે છે અધિચ્છદ, ત્યાર પછી આવે છે સરળ, ત્યાર પછી આવે છે બાહ્યક, પછી આવે છે અંતઃબાહ્યક, છેલ્લે આવે છે ગર અથવા મજ્જા. આવી રીતના સ્તર હોય છે. તો એનો સૌથી બહારનું સ્તર જે અધિચ્છદ જે હોય છે તે, ત્યાર પછી અન્નમાર્ગનું અસ્તર રચતા કોષો, અન્નમાર્ગ આપણા બોડીમાં જે અન્નમાર્ગ હોય છે તે, અને રુધિર કોષો સતત બદલાતા રહેવા જરૂરી છે. તો આ જે હોય છે તે એ બધું સતત બદલાતું રહેતું હોય છે. તો જ્યારે સંભાજન થાય ત્યારે જ આ જે હોય છે તે શક્ય બને છે. આ વસ્તુ થઈ સંભાજનનું મહત્વ. તો સંભાજનનું મહત્વ પણ ઘણી બધી વખત પૂછાતું હોય છે. તો આજે આપણે જોયું એ પ્રમાણે એમ તબક્કો ફિનિશ કર્યો. તો અત્યારના ટાઈમ સુધીમાં આપણે પૂછાવાલાયક ક્વેશ્ચનમાં જોઈએ તો કોષ ચક્ર એટલે શું અને તેનો આંતરવસ્થા તબક્કો સમજાવો, અથવા તો કોષ ચક્ર એટલે શું તેના એમ તબક્કા વિશે સમજૂતી આપો. અને ત્રીજો સવાલ છે તે કે સંભાજનનું મહત્વ સમજાવો. તો આ મેઇન મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. ત્યાર પછી અર્ધીકરણ આટલું આવડશે તો જ આગળનું અર્ધીકરણ આવડશે. એ સેમ આના જેવું જ છે, ખાલી રંગસૂત્રની સંખ્યામાં ફેરફાર થાય છે. તો આજના માટે બસ આટલું જ. થેન્ક યુ વેરી મચ.